વિદ્યાર્થીઓ કોઈ બે વિષયમાં મેળવેલા ગુણનો ક્રમાંક સહસંબંધ 10 વિદ્યાર્થીઓ છે તો n બરાબર આપણે કેટલા થશે 10 બરાબર। પછી ગુણનો ક્રમાંક સહસંબંધ આપેલો છે એટલે એનો મતલબ કે r આપેલો છે તો r તમારો કેટલો છે 0.5 છે। પાછળથી એવી ખબર પડી કે એક વિદ્યાર્થીઓના ક્રમનો તફાવત 7 હોવો જોઈતો હતો પરંતુ ભૂલથી 3 લેવાઈ ગયો છે। જો અહીંયા કીધું છે રકમમાં જુઓ કે ક્રમનો તફાવત લેવાનો તો કેટલો 7 પણ લેવાઈ ગયો છે કેટલો 3 એટલે ખોટો ડી અને સાચો ડી આપણે શોધવાનું। અહીંયા જોઈ લઈએ આપણે પહેલા સાચો ડી અને ખોટો ડી બરાબર। તો અહીંયા જો તમે ફરીથી રકમમાં બોલો છો કે ક્રમનો તફાવત 7 હોવો જોઈતો હતો એટલે સાચી રકમ આપણી કેટલી હોવી જોઈએ હતી 7 પણ લેવાઈ ગઈ છે કેટલી ભૂલથી 3 લેવાઈ ગઈ છે બરાબર। તો ક્રમાંક સહસંબંધની સુધારેલી કિંમત આપણે શોધવાની છે। હવે જો ક્રમાંક સહસંબંધની સુધારેલી કિંમત શોધવા માટે આપણે પહેલા r એટલે કે સિગ્મા d સ્ક્વેર ની જરૂર પડશે। અહીંયા આપણને સિગ્મા d સ્ક્વેર આપેલો નથી તો પહેલા આપણે શોધીએ r 1 - 6 સિગ્મા d સ્ક્વેર અપોન n નો સ્ક્વેર માઈનસ 1 r ની કિંમત આપણને કેટલી આપેલી છે 0.5 બરાબર 1 6 સિગ્મા d સ્ક્વેર આપણને આપેલો નથી n આપણને કેટલા આપેલા છે તો 10 આપેલા છે તો 10 નો સ્ક્વેર માઈનસ 1 હવે જો આ બરાબરની આ બાજુ છે બરાબર બરાબરની આ બાજુ આવશે તો શું થઈ જશે પ્લસ છે તો માઈનસ થઈ જશે તો 0.5 માઈનસ 1 બરાબર માઈનસ 6 સિગ્મા d સ્ક્વેર। અહીંયા આપણે ડાયરેક્ટ જ મૂકી દઈએ 10 નો સ્ક્વેર 100 માંથી 1 જાય એટલે 99 × 10 એટલે 990 બરાબર। હવે એ 0.5 માંથી તમે 1 માઈનસ કરશો એટલે શું આવશે માઈનસ 0.5 બરાબર માઈનસ 6 સિગ્મા d સ્ક્વેર અપોન 990। હવે જો અહીં આપણે ક્રોસ મલ્ટી કરવાનું છે અહીંયા બંને માઈનસ માઈનસ છે એટલે પ્લસ થઈ જશે ક્રોસ મલ્ટી કરો એટલે નીચેની સંખ્યા જે ડિવાઇડમાં હોય એ મલ્ટીમાં થઈ જાય મલ્ટીમાં હોય ડિવાઇડમાં થઈ જાય એટલે અહીંયા શું લઈશું આપણે 0.5 આ 990 જે નીચે છે આપણે શું કરીશું ઉપર લઈ લઈશું એટલે કેટલા આવશે અહીંયા ઉપર 990 અહીંયા ગુણ્યા 6 છે તો અહીંયા નીચે મૂકી દઈએ આપણે 6 બરાબર સિગ્મા d નો સ્ક્વેર। હવે આપણે શોધી લઈએ કે 0.5 ગુણ્યા 990 ભાગ 0.5 ગુણ્યા 990 ભાગ્યા 6 એટલે રકમ તમારી આવશે 82.5 આ શું આવ્યો આપણો d નો સ્ક્વેર બરાબર। હવે d ના સ્ક્વેરની અંદર આપણે સુધારેલી કિંમત શોધવી પડશે કારણ કે આપણું અવલોકન જ ખોટું લીધેલું છે અહીંયા d નો અવલોકન બરાબર એટલે સુધારેલી આપણે સિગ્મા d સ્ક્વેરની કિંમત શોધીએ તો સુધારેલ સિગ્મા d સ્ક્વેર બરાબર સિગ્મા d સ્ક્વેર માઈનસ જો અહીંયા યાદ રાખજો એક નિયમ છે કે જો તમે જે પણ ખોટું કર્યું હોય એને માઈનસ લેવાનું અને સાચું કર્યું હોય એને પ્લસ લેવાનું તો અહીંયા ખોટું શું છે આપણે d નિયમ માઈનસ 3 તો અહીંયા આપણે પહેલા લખી દઈએ ખોટો d નો સ્ક્વેર પ્લસ સાચા d નો સ્ક્વેર તો સિગ્મા d સ્ક્વેર આપણે કેટલા છે 82.5 હવે ખોટો d કેટલો છે આપણો 3 તો અહીંયા 3 નો સ્ક્વેર સાચો d કેટલો છે આપણો 7 તો 7 નો સ્ક્વેર 82.5 3 નો સ્ક્વેર 9 7 નો 49 બરાબર એટલે આપણે અહીંયા 82.5 માંથી 9 માઈનસ કરવાના અને 49 પ્લસ કરવાના એટલે આવશે કેટલા આપણા 122.5 આ સુધારેલ સિગ્મા d સ્ક્વેર થશે બરાબર। હવે સુધારેલ સિગ્મા d સ્ક્વેર આપણને મળે હવે આપણે સુધારેલ આપણી સાચી કિંમત શોધવાની રહેશે। અહીંયા આપણને રકમમાં કીધેલું છે કે સુધારેલી કિંમત શોધો તો અહીંયા શું આવશે સુધારેલ r બરાબર। હવે r નું સૂત્ર શું છે આપણે તો અહીંયા મૂકીએ આપણે r 1 - 6 સિગ્મા d સ્ક્વેર અપોન n નો સ્ક્વેર માઈનસ 1 બરાબર। r આપણે એઝ ઇટ ઇઝ અહીંયા મૂકી દઈએ 1 6 સિગ્મા d સ્ક્વેર કેટલા આપણા 122.5 n તો આપણે એઝ ઇટ ઇઝ જે 10 અવલોકનો છે 10 નો સ્ક્વેર માઈનસ 1 બરાબર। હવે જો 122
22.5 ગુણ્યા આપણે 6 કરીએ એટલે આવશે આપણા 735. અહીંયા 10 નો સ્ક્વેર -1 ગુણ્યા 10 એટલે 990 હતા આપણા, બરાબર. એને 990 મૂકી દઈએ. 735 ભાગ્યા 990 એટલે આવશે કેટલા આપણા 0.74, બરાબર. એમાંથી આપણે શું કરીશું, 1 માંથી 0.74 માઈનસ કરવાના એટલે r બરાબર જવાબ કેટલો આવશે 0.26, બરાબર. આ જે આની આપણે શું કરી સાચી કિંમત શોધી, બરાબર. જવાબ પ્લસમાં છે એટલે ધન સહસંબંધ.